આવો પાવન પ્રજ્ઞાપુરાણમાં જઈએ. તે પહેલા સૌને સદબુદ્ધિ મળે, સૌનું કલ્યાણ થાય, સૌ ઉજ્જવલ ભવિષ્યના માર્ગે આગળ વધે તેવી દિવ્ય ભાવનાથી એક ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આવો પાવન પ્રજ્ઞાપુરાણમાં જઈએ તે પહેલા માતૃવંદનાનું એક સુંદર પ્રજ્ઞા ગીત. પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવ્યો માં, તું જો મુજને તર છોડે તો દુનિયામાં હું જાઉં ક્યાં. પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવ્યો માં, જાણું ના હું પૂજા તારી, જાણું ના ભક્તિ ની રીત. કાલી ઘેલી વાણી માં હું ગાતો માળી તારા ગીત, બાળ બનીને ખોડે તારા રમવાને હું આવ્યો માં. પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવ્યો માં, સંસારી ના સુખડા કેરી વાત વિચારી મેલી છે. દીન દયાળી હે જગદંબા એક હવે તું બેલી છે, કંઈક જન્મ ના પાપો મારા ધોવાને હું આવ્યો માં. પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવ્યો માં. સુંદર મજાના નારી જાગરણ પ્રકરણમાં હેરિયટ સ્ટો અમેરિકન મહિલા છે, જેની કલમમાંથી આગ પ્રગટી અને એણે દક્ષિણ આફ્રિકામાં નિગ્રો સમુદાય વિરુદ્ધ ચાલી રહેલા અત્યાચારોને ઉઘાડા પાડ્યા છે. અદભુત દ્રષ્ટાંતો દ્વારા ગુરુદેવ પ્રજ્ઞાપુરાણમાં કહે છે અને એ માને વંદના કરવામાં આવી છે. માળી તારા દર્શન કાજે ભાઈઓ મારું તલસે છે, ભક્તોની આ ખલડી માંથી અશ્રુ તારા વરસે છે. ચાકર થઈને શરણે તારા રહેવાને હું આવ્યો માં. પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવ્યો માં, તું જો મુજને તર છોડે તો દુનિયામાં હું જાઉં ક્યાં. હેરિયટ સ્ટો એ અમેરિકન મહિલા છે, પણ એના સહજ ભાવનાશીલ મનોભાવનું પરિણામ એ આવ્યું કે એણે નિગ્રો સમુદાય વિરુદ્ધ ચાલી રહેલા અત્યાચારોને ઉઘાડા પાડ્યા છે. એ વખતે નિગ્રોને આફ્રિકામાંથી જાનવરોની જેમ પકડીને લાવીને વેચવામાં આવતા હતા, એમને પશુઓ કરતા પણ ખરાબ રીતે રાખવામાં આવતા હતા. પરંતુ એમનો પક્ષ લે ત્યારે એવું કોઈ ન હતું. હેરિયટ આગળ આવ્યા છે. તત્કાલીન પરિસ્થિતિઓનું સુંદર મજાનું નિરૂપણ કરી રંગભેદ જેવી સમસ્યાને વિશ્વમંચ ઉપર લાવવામાં આ મહિલા સફળ થઈ છે, એવી અદભુત નારી મહાત્માની કથામાં આગળ વધીએ તો ડોક્ટર મેરીને પણ નોકરીની શરૂઆતમાં એક નાનકડા ગામમાં મોકલવામાં આવ્યા હતા. દવાખાનામાં
દોઢસો પથારીઓ હતી, પણ ત્યાં માંડ 15 પથારીઓ ભરાતી. દાયણો ઘેર ઘેર જઈને પ્રસૂતિ કરાવતી અને કમાણી કરતી. મેરીએ એ લોકોનો સંપર્ક સાધ્યો અને દાયણોને પણ સહમત કરી. ત્યાં તો 150 પથારીની જગ્યાએ 300 પલંગ ભરેલા રહેવા લાગ્યા. મેરીની કામ કરવાની લગ્નની સાથે સાથે એમની પદોન્નતિ પણ થતી ગઈ અને છેલ્લે તેઓ સર્જન જનરલના પદેથી રિટાયર્ડ થયા. એમના સમયમાં એ હોસ્પિટલે ખૂબ જ ઉન્નતિ કરી હતી. શિવાજીના વંશની એક રાણી તારાબાઈની દેશભક્તિ તથા વીરતાનો પણ અસાધારણ ઇતિહાસ છે. તારાબાઈનો પતિ યવન પક્ષમાં ભળી ગયો હતો, તેથી એમણે પોતે રાજકાજ સંભાળી લીધું અને શિવાજીની પરંપરાને જીવિત રાખવા માટે રાજકાજ સંભાળવાની સાથે સાથે દુશ્મનો અને વિશ્વાસઘાતીઓની સામે હિંમત અને સૂઝબૂઝથી લડતી રહી. 70 વર્ષની ઉંમરે પણ એમના જોશ અને કુશળતા નવયુવકો જેવા જ હતા. એ કુશળતા એમણે પોતાની જાતે પ્રાપ્ત કરી હતી. તેઓ ઢીંગલી બની રહ્યા નહીં કે ન સતી થયા. અને જાગૃત નારીઓ ક્યારે પાછી પડતી નથી, ક્યારે પાછી હટતી નથી, એના સાહસને એના ઉત્સાહને સતત આવા દૈવી વાંચન દ્વારા જાગૃત રાખે છે. ફ્લોરેન્સ નાઇટિંગલનું મન પહેલેથી જ દિન દુખિયાઓની સેવામાં જીવન વિતાવવાનું હતું, એથી એમણે નર્સનું શિક્ષણ મેળવવાની કોશિશ કરી. એના પિતાને આ ન ગમ્યું અને લગ્ન કરવા માટે દબાણ કરવા લાગ્યા. અંતે નાઇટિંગલની વાત માનવામાં આવી. 33 વર્ષની ઉંમરે તે ક્રિમિયાના યુદ્ધમાં ઘાયલ સૈનિકોની સેવા કરવાના યુદ્ધમાં ના મોરચે ગઈ અને આગળ આવી છે. આનું સાહસ જોઈ બીજી સ્ત્રીઓ પણ આ નર્સ સેવામાં સામેલ થઈ ગઈ. એના પહોંચતાની સાથે જ દવાખાનામાં આશાના કિરણો ફૂટ્યા. પહેલા 100 ઘાયલ વ્યક્તિમાંથી 80 મરી જતા હતા, તેના બદલે હવે ત્યાં 1025 જેટલી વ્યક્તિ મૃત્યુ પામતી. 1000 માત્ર 25 જેટલી જ વ્યક્તિઓ મૃત્યુ પામતી. ડોક્ટર એના લીધે બહુ કુંડાતા હતા, પણ એણે કોઈની પરવા ન કરી. યુદ્ધ પૂરું થતાં એણે નર્સોની ટ્રેનિંગ માટે એક વિદ્યાલય ખોલ્યું અને આખું જીવન એ પીડિતોની દુઃખી સેવામાં પૂરું કર્યું છે. પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, પર પીડન સમ નહીં અદમાઈ. ઓરોં કે હિત જો જીતા હૈ, ઓરોં કે હિત જો મરતા હૈ, ઉસકા હર આંસુ રામાયણ, પ્રત્યેક કર્મ હી ગીતા હૈ, પ્રત્યેક કર્મ હી ગીતા હૈ. આવી નર્સ આંદોલનની જન્મદાત્રી ટાઈંગલે ખૂબ કાર્ય કર્યું છે. મુંબઈના શ્રી રાવજી પટેલે પોતાની પુત્રી ભીકાજી કામાને એલેક્ઝાન્ડ્રિયા કન્યા વિદ્યાલયમાં ભણવા માટે મોકલી છે. એ વખતે જર્મનીમાં વિશ્વ સમાજવાદી સંમેલન થયું. એમાં સ્વતંત્ર દેશો જ ભાગ લઈ રહ્યા હતા. ભારત પરાધીન દેશ હોવાને કારણે તેમાં પ્રવેશ ન મળ્યો. એનું કામાને બહુ દુઃખ થયું અને તેઓ સ્વેચ્છાપૂર્વક પ્રતિનિધિ બનીને સંમેલનમાં ગયા. સાડીનો એક છેડો ફાડીને તિરંગો ઝંડો બનાવ્યો અને એ લગાવ્યો. હાજર રહેલા દેશોએ ભારતનો જય જયકાર કર્યો. જ્યારે તેઓ ભારત પાછા ફર્યા ત્યારે તેમનું લગ્ન રુસ્તમજી સાથે કરવામાં આવ્યું. તેઓ મુંબઈના ક્રાંતિ દળના સંપાદક હતા. એમની પત્નીની આકાંક્ષામાં કોઈ અવરોધ ઊભો ન કર્યો. તેઓ ભારતમાં રાષ્ટ્રીય આંદોલન તથા દુષ્કાળ સમયે રાહત કાર્યો ખૂબ કરતા રહ્યા હતા. ત્યાર પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા. ત્યાંથી વંદે માતરમ પત્રિકા બહાર પાડી અને આનાથી અંગ્રેજ સરકાર ખૂબ ગુસ્સે પણ થઈ ગઈ. ત્યારે તેઓ ફ્રાન્સ, જર્મની, રશિયા વગેરે દેશોમાં રહીને ભારતના પક્ષમાં વાતાવરણ બનાવતા રહ્યા. 74 વર્ષની ઉંમરે તેઓ ફરી પાછા ભારત આવ્યા છે. તિરંગા ઝંડાની જન્મદાત્રી ભીકાજી કામા જ હતા. પાછળથી એમાં થોડો સુધારો કરવામાં આવ્યો. પતિના અધૂરા કાર્યો માટે ખપી જનાર તલાશકુમારી દેવીની પણ વાત કરવામાં આવી છે. સન 1857 ના બળવામાં જે તેજસ્વી મહિલાઓએ આગળ પડતો ભાગ લીધો
તેમને ઇતિહાસકારો ક્યારેય પણ ભૂલી શકશે નહીં. ઘણાને એવો ભ્રમ, નારી સેવા કરવા, બાળકો પેદા કરવા, પૂજા પાઠ કરવા અને પતિની સાથે સતી થવા માટે જ જન્મે છે. એમની માન્યતાઓને આ દેવીએ ખોટા પુરવાર કરી અને યોગ્ય શિક્ષણના અભાવમાં પણ એમણે વિદેશી શાસનને ઉખાડી પાડવામાં આગળ આવીને પોતાનું પરાક્રમ બતાવ્યું છે. ભારતના નારી રત્નોમાં લક્ષ્મીબાઈ, દુર્ગાવતી, ચાંદબીબી, ચેણમ્મા, ગુડલ જેવી પ્રખ્યાત રણચંડી દેવીઓની જેમ અમોઢા રાજ્યની રાણી તલાશકુમારી પણ હતા. આ તલાશકુમારીના પતિ આ બળવામાં અંગ્રેજો દ્વારા માર્યા ગયા હતા. પતિના મૃત્યુ પછી આ તલાશકુમારી રાણીએ મોરચો સંભાળ્યો અને થોડાક સાધનો હોવા છતાં પણ લાંબા સમય સુધી લડ્યા છે, જેથી અંગ્રેજોને એ મોરચો છોડી દેવો પડ્યો. રાણીએ હથિયારો અને દારૂગોળો ભરેલું એક જહાજ ઉડાવી દીધું. એમની સામે જ સેના લડવા આવી એને એવી સંકજામાં લીધી કે તે પાછી જઈ શકી નહીં. મોકો શોધતા જ પાડોશી સામંતોની અકલ પણ ઠેકાણે લાવી રહી. પતિના અધૂરા કાર્યો પાછળ આ જીવન ખર્ચી નાખનારી સાચી પ્રતિવ્રતા સ્ત્રીઓ આવા જ પરાક્રમો કરી બતાવે છે. અદ્ભુત વાતો નારીઓની બતાવી છે. બ્રિટનની પ્રથમ મહિલા ડોક્ટરની વાત કરી છે. એ જમાનામાં ઘાયલોની સેવા કરવી તે એક ઘૃણિત કાર્ય માનવામાં આવતું હતું. ઘણા ઓછા પુરુષો ડોક્ટર બનતા હતા, તો પછી સ્ત્રીઓ તો ડોક્ટર બને જ ક્યાંથી. આખા વિશ્વમાં એક જ મહિલા ડોક્ટર અમેરિકામાં રજિસ્ટર્ડ થઈ હતી. ઇંગ્લેન્ડના શાહી પરિવારની લાડલી એલિઝાબેથ નોર્થે ડોક્ટર બનવાની હઠ પકડી અને બધા સંબંધીઓનો વિરોધ સહન કરીને તેણે ડોક્ટરની ડિગ્રી મેળવી. ઘરમાં પૈસાની ખોટ ન હતી. તે ડોક્ટર બનીને વ્યવસાય કરવા ઈચ્છતી ન હતી. ડોક્ટર બનવાનો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર એનો પીડિતોની સેવા કરવાનો જ હતો. એણે જ્યારે નિશ્ચય ન બદલ્યો ત્યારે સર્જને એની પાસે પહેલા નર્સનો કોર્સ કરી લેવાની શરત કરી. આ તો વધારે નીચો હોદો હતો, છતાંય પણ તેનો સહર્ષ એણે સ્વીકાર કરી લીધો અને તે ખૂબ મોટી ઉંમરે ડોક્ટર બની. એલિઝાબેથ બ્રિટનની પહેલી રજિસ્ટર ડોક્ટર હતી. તે ખૂબ આગળ વધી અને બીજી દીકરીઓને પણ એ દિશામાં આગળ વધારી શકી છે. અદ્ભુત નારી પ્રકરણ આવ્યું છે, ત્યારે આપણે પણ કંઈક નારી જાગૃતિ માટે કરી છૂટીએ એવા સંકલ્પ સાથે આ પ્રજ્ઞાપુરાણના દૈવી વિચારો યુ ચેનલ ઋષિચિંતન યુટ્યુબ દ્વારા આપ સૌની પાસે પહોંચ્યા છે, વિનામૂલ્યે પહોંચ્યા છે. તો આપણી પણ એ ફરજ બને છે કે ઋષિ શક્તિના, દૈવી શક્તિના દૈવી કાર્યને આપણે આગળ વધારી ઋષિ સંસ્કૃતિ, સતયુગી સંસ્કૃતિ લાવવામાં સહભાગી બનીએ, એ જ અપેક્ષા છે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.